નમસ્તે મિત્રો, આના અગાઉના વિડીયોમાં આપણે ઓન બંને આર્ટિકલ વિશે જાણ્યું. હવે આજે આપણે શીખીશું કે ધ આર્ટિકલ કેવી રીતે મૂકવો, ધ આર્ટિકલનો વપરાશ કેવી રીતે થાય છે, ધ આર્ટિકલનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. તો ધ આર્ટિકલ જોતા પહેલાં કે અને અન આર્ટિકલ કેવી રીતે મૂકવો એનો જ તે અહીં એક પુનરાવર્તનનો ટોપિક છે કે કોઈ પણ જાતિવાચક અથવા તો કોઈ પણ પદાર્થ, પ્રાણી કે વસ્તુ, કોઈ પણ પદાર્થ, પ્રાણી કે વસ્તુ વિશે પહેલી વાર ઉલ્લેખ કરવામાં આવે ત્યારે આર્ટિકલ જો લાગુ પડતો હોય તો અથવા અન લાગુ પડતો હોય તો અન મૂકવામાં આવે છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણે પાછળ જે શીખ્યા એનો જ ઉપયોગ અહીંયા આવશે કે કોઈ પણ પદાર્થ, પ્રાણી કે વસ્તુ વિશે પ્રથમ વખત આપણે ઉલ્લેખ કરતા હોય ત્યારે આર્ટિકલ તરીકે અથવા અન આવશે. જેમ કે આપણે ઉદાહરણ લઈએ, દાખલા તરીકે This is a boy. જો this is a boy, નામની શરૂઆત વ્યંજનથી થાય છે એટલે આર્ટિકલ તરીકે મૂકવાનો. This is a boy. આ છોકરો છે. એક જ વખત નામનો ઉપયોગ થયો, જાતિવાચક નામ, એટલે એની આગળ આર્ટિકલ તરીકે મુકાય છે. This is a boy. સમજાય છે કે this is a boy. નામની શરૂઆત વ્યંજનથી થાય છે એટલે આર્ટિકલ તરીકે આપણે શું મૂક્યું તો કે મૂક્યું. અહીં આપણને કીધું છે કોઈ પણ પદાર્થ, પ્રાણી કે વસ્તુ માટે જ્યારે આપણે પ્રથમ વખત આપણે ઉપયોગ કરીશું ત્યારે આર્ટિકલ તરીકે અથવા અન બેમાંથી એક મૂકાશે. તો અહીંયા આપણે મૂક્યું અ બોય, નામની શરૂઆત વ્યંજનથી થાય એટલા માટે આવશે. હવે એક બીજું ઉદાહરણ લઈએ. That is an apple. That is an apple. That is an apple. જો નામની શરૂઆત સ્વર, જો નામની શરૂઆત જે છે એ સ્વરથી થતી હોય તો આર્ટિકલ તરીકે આન મુકાય, એવું આપણે પાછળના વિડીયોમાં જોયું. તો અહીંયા આપણે એનો પુનરાવર્તન કરીશું, એનો ઉપયોગ કરીશું અને કેવી રીતે મૂકવું એ જોયું કે that is an apple. પહેલું સફરજન છે. સાથે સાથે થોડા શબ્દાર્થ પણ કરતા જવાનું, જેથી કરીને આપણને અંગ્રેજી થોડું સરળ લાગે. આમ જોઈએ તો અંગ્રેજી બહુ સરળ છે, પણ ખાસ એના સ્પેલિંગ તમે જો મોઢે કરી લેશો તો લગભગ ઘણું બધું અંગ્રેજી કવર થઈ જશે. એટલે ધીસ ઇઝ અ બોય, આ છોકરો છે. ધેટ ઇઝ અન એપલ. ધેટ ઇઝ અન એપલ એટલે કે પહેલું સફરજન છે. અહીં આર્ટિકલ તરીકે મૂકાણો. કેમ મૂકાણો? કેમ કે નામની શરૂઆત છે એ વ્યંજનથી થાય છે એટલા માટે આર્ટિકલ મૂકાણો. અહીંયા અન મૂકાણો એનું કારણ છે કે નામની શરૂઆત છે એ સ્વરથી થાય છે એટલે આર્ટિકલ તરીકે અન મુકાય છે. તો આ વાત થઈ કોઈ પણ પદાર્થ, પ્રાણી કે વસ્તુ વિશે પહેલી વખત આપણે ઉપયોગ કર્યો એટલા માટે અથવા અન મૂક્યું. પહેલામાં અને અન, તો અને અનનો ઉપયોગ કરવાનો હતો એટલે અને અનનો ઉપયોગ આપણે કર્યો. પણ એ જ પદાર્થ કે પ્રાણી કે વસ્તુ વિશે આપણે જ્યારે ફરી વખત એના એ ટોપિક ઉપર વાત કરીએ ને ત્યારે આપણે ધ આર્ટિકલ મૂકવાનો છે. સમજાય છે? જેમ કે અહીંયા આપણે ઉદાહરણ લઈએ ધીસ ઇઝ અ બોય. આનું આ જ ઉદાહરણ આપણે અહીંયા લઈએ. ધીસ ઇઝ અ બોય. આનાથી આગળ કે એ બોયનો ફરી વખત ઉપયોગ કરું એટલે મારે ધ ઉપયોગ કરવો પડશે. ધ બોય ઇઝ ટોલ. જો જે પહેલું વાક્ય હતું ધીસ ઇઝ અ બોય, નામની શરૂઆત સ્વર અથવા વ્યંજનના આધારે આપણે અથવા અન આર્ટિકલ પ્રથમ વખત ઉપયોગ કરીએ ત્યારે, અને જ્યારે એના એ જ નામ, જાતિવાચક નામનો આપણે ફરી વખત ઉપયોગ કરીએ એટલે એની આગળ આર્ટિકલ તરીકે આવશે ધ. એટલે અહીંયા ધીસ ઇઝ અ બોય, ધ બોય ઇઝ ટોલ. જો અહીંયા અ બોય હતું પણ એનું એ બોય ફરી વખત આવ્યું એટલે ધ લાગી ગયું. એટલે ધીસ ઇઝ અ બોય, ધ બોય ઇઝ ટોલ. એવી જ રીતે ધીસ ધેટ ઇઝ, આપણે બીજું ઉદાહરણ લીધું છે. ધેટ ઇઝ અન એપલ. ધેટ ઇઝ અન એપલ. તો એનું એ જ જે આપણે એપલનો ફરી વખત ઉપયોગ કરશો એટલે અહીં લખવું પડશે ધ એપલ ઇઝ સ્વીટ. સ્વીટ એટલે મીઠું, બરાબર? સ્વીટી, બહુ સ્વીટ છે, મીઠું. પહેલું વાક્ય ધીસ ઇઝ અ બોય, ધ બોય ઇઝ ટોલ, ધેટ ઇઝ અન એપલ, ધ એપલ ઇઝ સ્વીટ. જો પહેલી વખત જ્યારે ઉપયોગ કર્યો ત્યારે આર્ટિકલ તરીકે અથવા અનનો ઉપયોગ લીધો આપણે, અને એના એ નામનો જ્યારે આપણે ફરી વખત ઉપયોગ કર્યો ત્યારે આર્ટિકલ તરીકે આપણે લીધો ધ. જો અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતે
ધ આર્ટિકલ કેવી રીતે મુકાય. બીજું એક આપણે આર્ટિકલના બે પ્રકાર જોયા હતા, નિશ્ચિત આર્ટિકલ અને અનિશ્ચિત આર્ટિકલ. તો એમાં જે ધ આર્ટિકલ છે એ અલગ પડે છે. એક ભાગ છે અ અને અન અને બીજો ભાગ છે ધ. અ અને અન અનિશ્ચિત છે, ગમે ત્યાં મૂકી શકાય, ગમે ત્યારે મૂકી શકાય, ખાસ એના નિયમો યાદ હોય એટલે મૂકી શકાય. અને ધ આર્ટિકલ નિશ્ચિત છે કે એના અમુક જે ટોપિક છે એ તમે યાદ કરી લેશો એટલે તમને ખબર પડી જશે કે ધ આર્ટિકલ ક્યારે મૂકો. જો અહીંયા એક નિયમ તો એ આપણે સમજ્યા કે પદાર્થ, પ્રાણી કે વસ્તુનો પ્રથમ વખત ઉપયોગ થાય એટલે અ અને અન મૂક્યો, પણ એના એ પદાર્થ, પ્રાણી કે વસ્તુનો ઉપયોગ ફરી વખત થાય ત્યારે ધ આર્ટિકલ મૂક્યો છે. તો એવી જ રીતે આપણે અમુક બીજા નિયમો જોઈશું જેથી કરીને ધ આર્ટિકલ સરળતાથી આપણને સમજાય છે. તો આ એનો પ્રથમ ટોપિક પૂરો થયો. આગળનો ટોપિક આપણે જોઈએ.